અને એ વખતે જે હાલરડું ગાતા આવી ધન કુખજી જાબાઈની જ્યાં શિવાજી જન્મ્યા હતા એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો એ પણકાર કરતી પુત્રને જય હો અને તુમર જે સમર મેદાનમાં અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ અમર છે ઇતિહાસમાં હજી આ ભમાયું ગેલ આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે જીજય ને આવ્યા બાલુડા ને માત જોડે રણ ડુંગરા શિવાજી ને નીંદ રૂનાવે માતાજી જબાઈ ઝુલાવે વાત રે બાણે રામ લક્ષ્મણની વાત માતાજીને મુખ જે દીધી ઉડી એની ઊંઘ તે દીધી શિવાજીને નીંદ રૂણાવે માતાજી જબાઈ મારા બાપ નાનપણમાં શિવાજી પારણામાં સૂતા હોય ને જીજાબાઈ હાલરડા ગાતી હોય અને એ વખતે કોઈ સામાન્ય ઇતિહાસો નહીં રામ એની જે મર્યાદાઓ છે અને કૃષ્ણનું જે પરાક્રમ છે કે નાનપણથી જ શિવાજીએ સાંભળ્યું હતું અને જેમ જેમ એ વાતમાં કહેતી હોય અને નાનપણથી જ શિવાજીને પારણામાં જે તાનક ચડતું હતું શિવાજી એ ખોયામાંથી ઊંચો થઈને નીચે પટકાતો હતો ઓહો યુદ્ધ ખેલાશે સુવા ટાણું ક્યાંય ના રહેશે કાલે કાળા યુદ્ધ ખેલાશે સુવા ટાણું ક્યાંય ન રહેશે શિવાજીને નીંદ રૂણાવે માતાજી જબાઈ ઝુલાવે નાનપણમાં શિવાજી સૂતા હોય ત્યારે મા એને શિખામણ આપતી કે બેટા અત્યારે તારે ધાવણ ધાવવું હોય એટલું ધાવી લે અત્યારે શું હોય કેટલી ઊંઘ અને તું સૂઈ શકે છે પણ બેટા તું જુવાન થઈશ પછી આ રાષ્ટ્રની ગાય અને બહેન માટે તારે પ્રાણ આપવા પડે તો તું તૈયાર રહે હજી એ વખતે પાછો ન પડતો હાથમાં ભોરિંગ કે હતા હું તને તલવાર આપીશ અને એ માટે તારે દેશ માટે લડવાનું છે અત્યારે તું ચેનની નીંદ લઈ લેજે પણ એ વખતે તારે સુવાનો ટાઈમ નહીં હોય બેટા ધ્રુપીને આજ રે તમે ખૂબ ધ્રુપીને રહેશે નહીં રણ ખેલોડા ખાવા મુઠ્ઠી ધાન ની વેડા રહેશે
નહીં રણ ગેલુડા ખાવા મુઠ્ઠી ધાન